एसवाईबीएससी होम साइंस ना विद्यार्थीनी बहनों, पेपर नंबर बे पब्लिक न्यूट्रिशन आ तमारा विषय नु नाम छे। आपणे न्यूट्रिशन अने हेल्थ एवं सांभळ्युं हशे, परंतु पब्लिक न्यूट्रिशन एवो शब्द कदाच तमे न सांभळ्यो होय। तो आजे आपणे आ शब्द ने पहेला विगतवार समझिए। न्यूट्रिशन, हेल्थ अने पब्लिक न्यूट्रिशन ए विषय आजे आपणे जुदी जुदी रीते एने विगतवार समझिए। सौथी पहला तो न्यूट्रिशन एटले पोषण। पोषण एटले एम कही सकाय के आहार नु विज्ञान अने तेनो स्वास्थ्य साथे नो संबंध। आ ख्याल मूलभूत रीते शरीर मा पोषक तत्वों द्वारा जे वृद्धि, विकास अने स्वास्थ्य नी जाळवणी नु कार्य करवामा आवे छे तेनी साथे संकळायेलो छे। सारा पोषण नो मतलब ए छे के पोषण ना स्तर नी जाळवणी करवी के जेथी सारो वृद्धि विकास मेळवी शकाय अने सारू स्वास्थ्य जाळवी शकाय। स्वास्थ्य, हेल्थ। स्वास्थ्य एटले फक्त रोगोनी गैरहाजरी एटलुं ज नहीं, परंतु संपूर्ण शारीरिक, मानसिक अने सामाजिक तंदुरस्ती। WHO द्वारा अपायेल आ व्याख्यामां हमणाना समयमां आ व्याख्या थोड़ीक विस्तार पामी छे, जेमां सामाजिक अने आर्थिक उत्पादकीय जिंदगी एटले प्रोडक्टिविटी लाइफ नो पण समावेश थाय छे। जो के घणा लोकोने स्वास्थ्यनो आ ख्याल थोड़ो अव्यवहारु लागे छे, पण तेने सिद्ध करवाना मापदंडो ओछा छे, परंतु जो कोई आ ख्याल ने स्वीकारीने आगळ वधे तो तेने हेल्दी એટલે કે સ્વસ્થ કહી શકાય। હેલ્થ ને પરિભાષિત કરવાના અન્ય વધારે સારી સમજૂતી ન હોવાને લીધે યુનિવર્સલ લેવલે આ સમજૂતી સ્વીકાર્ય પામી છે। પબ્લિક ન્યુટ્રિશન। પબ્લિક ન્યુટ્રિશન એ ગરીબ તથા ઔદ્યોગિક રીતે વિકસિત એવા બંને પ્રકારના દેશોમાં વસતા લોકોની પોષણ સ્થિતિમાં સુધારો લાવવાનું કાર્ય કરે છે, જેમાં લોક સમુદાયો પબ્લિક હેલ્થ ન્યુટ્રિશન અને અન્ય પૂરક સેવાઓ જોડાયેલ હોય છે। પબ્લિક ન્યુટ્રિશન એ એપ્લાઇડ અને બહુ વિસ્તૃત ક્ષેત્ર છે, જેની અંદર નીચે મુજબની પ્રવૃત્તિઓનો આપણે સમાવેશ કરી શકીએ છીએ। સમાજમાં ન્યુટ્રિશન સંબંધિત મુશ્કેલીઓને જણાવી તેના કારણો અને પરિણામો લગતી જાગૃતતા વધારવી, રોગની સ્થિતિને જાણવી, તેના ઉપર નિયંત્રણ અને દેખરેખ રાખવો, સતત મૂલ્યાંકન કરતા રહેવું, લોકો માટે જરૂરી હોય તેવી પોષણકીય જરૂરિયાતો અને ડાયટરી ગાઈડલાઇન્સ બનાવવી, અલગ અલગ પ્રોગ્રામ્સો ઘડવા અને તેનું વ્યવસ્થિત પ્લાનિંગ, સંચાલન અને મૂલ્યાંકન કરવું, કમ્યુનિટી ન્યુટ્રિશન આધારિત પ્રોગ્રામ બનાવવા, સમુદાયને તેના સ્વાસ્થ્ય અને પોષણ સંબંધિત વર્તનમાં સુધારો લાવવા માટે તેમને પોષણ સ્વાસ્થ્ય શિક્ષણ આપવું, સમયાંતરે રોગો વિશેની ચેતવણી, સાવચેતીના પગલાઓ વિશે સમુદાયને જાણકારી આપવી, પર્યાવરણના સંદર્ભમાં લોકોમાં જાગૃતતા લાવવી। આમ પબ્લિક ન્યુટ્રિશન એ ખૂબ જ વિસ્તૃત ક્ષેત્ર છે અને પબ્લિક ન્યુટ્રિશન ક્ષેત્રે અત્યારે ખૂબ જ વધારે અભ્યાસક્રમો પણ કરવામાં આવે છે। પબ્લિક ન્યુટ્રિશનનો સામાન્ય બીજો આપણો પોઈન્ટ થશે પબ્લિક ન્યુટ્રિશનનો સામાન્ય ખ્યાલ અને કાર્યક્ષેત્ર।
सामान्य ख्याल एटले आपणे एने समझिए तो घणी वखत घणा तज्ञो द्वारा एवं कहेवायुं छे के न्यूट्रिशन ए कोई फक्त भणवा माटेनी विद्या शाखा नथी, ते तो एक समस्या छे अने जेनुं नियंत्रण करवानुं होय छे। जो आ सत्य होय तो बहुविध क्षेत्रों जेवा के एग्रीकल्चर, शिक्षण, मेडिसिन क्षेत्र वगैरेना सहकारथी पोषण ने लगती समस्याओं दूर करवानी रहे। अत्रे ए जाणवुं पण खूबज अगत्यनुं छे के विकसित अने विकासशील देशोमां उद्भवती पोषण संबंधित समस्याओने लेबोरेटरी अने दवाखाना द्वारा उकेली शकाय नहीं। घणी वखत न्यूट्रिशन हेल्थ जाळवा माटे अवरोधो आवे छे, जेवा के जेते प्रदेशना आर्थिक, सामाजिक, सांस्कृतिक परिबळो तेमज प्रादेशिक व्यवहारो। घणी वार खाद्यनो जथ्थो समुदायना लोकोने अप्राप्य होय, प्राप्य होय तो तेनु वितरण बराबर न थतुं होय, सरखे भागे न थतुं होय, हेल्थ प्रेक्टिस बराबर न थती होय, आवा अवरोधोने दूर करवा माटे आवडत अने ज्ञाननी जरूर पड़े छे। आ आवडत अने ज्ञान लेबोरेटरी साइंटिस्ट अने मेडिकल प्रेक्टिशनरना ज्ञान अने आवडतथी घणी रीते जुदू पड़े छे। आ कार्य करवा माटे अलग ज प्रकारनी तालीमनी जरूर पड़े छे के जे न्यूट्रिशन साइंस साथे જોડાયેલ હોય છે। સમુદાયમાં જોવા મળતા પોષણ સંબંધિત બધા જ પરિબળોને એક નવા કાર્યક્ષેત્રમાં સમાવિષ્ટ કરવાનું સૂચન પણ થયું હતું અને આ ફિલ્ડને પબ્લિક ન્યુટ્રિશન એવું નામ આપવામાં આવ્યું છે। આ એક એપ્લાઇડ અભ્યાસ ક્ષેત્ર છે કે જેની સફળતાનો આધાર જે તે સમુદાયની પોષણ સ્થિતિમાં કેટલો સુધારો થયો તેની અસરકારકતા ઉપર અસર કરે છે। પબ્લિક ન્યુટ્રિશનને પોતાની એક આગવી ઓળખ છે અને તેમાં અલગ અલગ ક્ષેત્રોનું સંકલન કરી ન્યુટ્રિશનને લગતા પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું છે। સાથે સાથે પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે વૈજ્ઞાનિક ટેકનોલોજી અને એડવાન્સ ટેકનિકનો પણ ઉપયોગ કરવાનો છે। આમ પબ્લિક ન્યુટ્રિશન એ અભ્યાસને લગતું સ્વતંત્ર ક્ષેત્ર હોવા છતાં ન્યુટ્રિશનને લગતા પ્રશ્નોને સમજવા માટે અને તેનું નિરાકરણ લાવવા માટે અન્ય અલગ ક્ષેત્રો સાથે સંકલન સાધીને એને પોતાનું કાર્ય કરવાનું હોય છે। પબ્લિક ન્યુટ્રિશનનું કાર્યક્ષેત્ર આપણે સમજીએ તો કોઈ પણ સમુદાયનું સ્વાસ્થ્ય સ્તર એ જે તે સમુદાયની પોષણ સ્થિતિ જાણવા માટે મહત્વનું અને નિર્ણાયક પરિબળ છે। ન્યુટ્રિશનને લગતા પરિણામો એ ન્યુટ્રિશન પ્રોબ્લેમને લગતા પ્રોગ્રામો અને તેની પોલિસી ઉપર આધારિત હોય છે। આવા પરિણામો મોટે ભાગે જે તે સમુદાયમાં મળતા ઉપલબ્ધ ખાદ્ય પદાર્થો, હેલ્થને લગતા કાર્યોમાં નિષ્ફળ જવું જેમ કે રસીકરણ, વાતાવરણ ક્રિય, આરોગ્ય અને સ્વચ્છતા, કચરાના નિકાલની વ્યવસ્થા, રોગ સામેની પ્રતિરક્ષા અને સારવાર, તદુપરાંત અન્ય પરિબળો જેવા કે ગરીબી દૂર કરવાના ઉપાયો, લોકોના અધિકાર અને સશક્તિકરણ વગેરે ઉપર આધાર રાખે છે। પબ્લિક ન્યુટ્રિશનના કાર્યક્ષેત્રમાં ફક્ત ન્યુટ્રિશનને લગતા પ્રોગ્રામ્સ જેવા કે મેટરનલ એન્ડ ચાઇલ્ડ હેલ્થ, સપ્લિમેન્ટરી ફીડિંગ, સ્કૂલ મીલ અને ન્યુટ્રિશન એજ્યુકેશનની સમજૂતી જ નહીં, પરંતુ ન્યુટ્રિશનની બહારના ક્ષેત્રો જેવા કે
जाहिर स्वास्थ्य, पर्यावरण की स्वच्छता, कचरा नो निकाल, आजीविका नी सलामती, फूड मार्केटिंग, एग्रीकल्चर नी नीतियों, सामाजिक विज्ञानों पण समावेश थाई छे। आम अपने विचारी सकिए कि पब्लिक न्यूट्रिशन एक घणो बधु विशाल क्षेत्र छे, एटले के एनु कार्यक्षेत्र घणो बधु विशाल छे। एक पब्लिक न्यूट्रिशन होवाने नाते आपणी पासे पोषणने लगती घणी नॉन न्यूट्रिशनल बाबतों द्वारा मळता परिणामों विषे समझण होवी पण खूब जरूरी छे। जो आ समझण हशे तो समुदायना पोषणने लगता प्रश्नोनुं निराकरण योग्य रीते थई शके छे। एटले के पब्लिक न्यूट्रिशन ने समझवा माटे पब्लिक न्यूट्रिशन ई शुं छे अने एनुं कार्यक्षेत्र शुं छे ए आपणे ध्यानमां राखवुं खूब जरूरी बने छे।